हेलो सर जी। મારા મારા ભાઈ તમારે સ્પેશિયલ થેન્ક યુ કહેવા માંગે મારા મમ્મી મારા નાના મારી પૂરી ફેમિલી દેખી વેલકમ। અત્યારે થેન્ક યુ કે હેલો સર થેન્ક યુ જી જી બોલો બોલો, કેમ છો? કો બસ કેવો રહ્યો અનુભવ, બોલો તમારો વાલી તરીકે। જોરદાર જોરદાર। અમારા ઘરમાંથી તો સાહેબ કોઈ ટાઈમ નહોતું આપી શકતું, કેમ કે જો મારા મમ્મી પણ ન હોય, હું પણ ન હોય અને મારા પપ્પા પણ ન હોય, ઓકે તમે તો ટાઈમ આપ્યો હતા મળો સુધી લેક્ચર તમારા માટે જ બોલ્યો તો ઉઠી ઓકે। ભગવાન આપણે ક્યાંય ગોતવા નથી જવું પડતું, ભગવાન શિક્ષકોમાં જ મળે છે, ત્યાં જોવા મળી વાહ, થેન્ક યુ। તમારો લેક્ચર હું રાતે મળો સુધી સાંભળતો હોય, બાજુમાં જ છું તો મને એમ લાગે કે નહીં ભગવાન ક્યાંય ગોતવા નથી પડતો। અચ્છા, તો તમે રોજ 3 જણા ભણતા હતા એવું ને? એટલે 3 જણા કહું છું। અચ્છા, તો 4 થઈ ગયા પછી। અચ્છા, તારી બિલાડીની ફી બાકી છે? અમારા ઘરમાંથી સર કોઈ ટાઈમ નો આપી શકતું, કેમ કે પપ્પા ડ્રાઇવિંગ કરે છે, પપ્પા બહાર હોય અને હું ડેટ પર જોબ કરું છું તો હું ડેટ માં હોય, ઓકે એટલે કોઈ ટાઈમ નો આપી શકતું, કેમ કે મેં બોર્ડ ની પરીક્ષા દીધી છે, હું બોર્ડ માંથી નીકળું છું, મને ખબર છે કે પરિસ્થિતિ થાય છે, ઓકે એટલે કેમ અમે લોકો ટાઈમ નો આપી શકતા, અને મારી બહેન ને મેં કીધું કેમ કે મારી સિસ્ટર ને થોડુંક મગજ માં ઓછું થયું, કોણ સમજાવી પણ નથી સમજતી, એ અને રીતના ચાલતી હોય, ધક્કો કોઈ મારવા વાળું ના ભીટકાણું હોય એવું પણ થઈ શકે કદાચ। હા, ઓકે ચલો નેક્સ્ટ આગળ વધીએ છીએ। નેન્સી,